મોર્નિંગ યુટ્યુબર વાલી કેમ છો સૌને જય શ્રી કૃષ્ણ ધનવી બેન ગુડ મોર્નિંગ કેવું કહેવાનું ગુડ મોર્નિંગ એ ધનવી બેન ભાઈ અત્યારે હોળી ધૂળેટીનો ટાઈમ અને કાલે રાત્રે અમારા ગેસ્ટ આવ્યા હતા મારા કઝિન સિસ્ટર આવ્યા હતા ધનવીને વસ્તુ આપવા માટે પણ મારા મમ્મીએ છે ને શું કરે છે લોકોને રોકડું જ આપવાનો પ્રયત્ન કરે છે બરાબર છે બનેલા રોકડું જ આપવાનું કારણ કે નાની નાની બેબી હોય ને તો એ લોકોને રોકડા જ આપી દેવાના અને તેની બેન મેં રોકડા જ આવ્યા છે કાલે એને જેમ્સ કહેવાય ને જેમ્સની જે વસ્તુ આપવાની શું કહેવાનું જીમ કહેવાય કોઈને જીમ કે હોળી હા બધું અલગ અલગ રીત રિવાજમાં પણ લોકો કહેતા હોય છે હવે હું તમને એક ક્વેશ્ચન પૂછું છું કે તમારો અભિપ્રાય માંગુ છું કે નાના નાના બાળકો જ્યારે જન્મ થતો 6 મહિના વર્ષનું જ હોય છે ને બધું વર્ષનું હોય ને હોળી પહેલી હોળી હા પહેલી હોળી આવતી હોય ત્યારે લોકો બધી અલગ અલગ વસ્તુ લઈને જતા હોય છે કપડાં લઈને જતા હોય છે ધાણી ખજૂર બરાબર હાઈડો છે આ બધી વસ્તુ લઈને જતા હોય છે તો એમાં રોકડા આપવા સારા કે બધી વસ્તુ આપવી સારી તમારા પોઈન્ટ ઓફ વ્યૂ શું છે એ ખાસ કોમેન્ટ કરજો જેને જે જરૂરિયાત હોય એ કોઈના કપડાં વધારે આવી ગયા હોય તો આપણે એને રોકડું આપી શકીએ હા મમ્મી તો અમુક ટાઈમ શું કરે ફોન કરીને પૂછી લે ભાઈ શું જરૂર છે કહી દે લોકો કે આ જરૂર છે આપવાનું તો છે જ કારણ કે રૂલ્સ એન્ડ રૂલ્સ રિવાજ છે બરાબર આપવું તો પડે અને નાની નાની બેબીઓને કે બાબુને આપવું તો પડે જ ને બેટા હે બેટું તો ખાસ કોમેન્ટ કરજો કે એમાં રોકડા આપવા જોઈએ કે પછી વસ્તુ જ આપવી જોઈએ અમારા સાસુમાં આવ્યા છે અને ધનવીને રમાડવા આવ્યા છો શું કરવા આવ્યા છો કહો થોડી હેલ્પ કરવા માટે માં ધનવીને હેલ્પની કોઈ જરૂર નથી ધનવી એટલે બીટાને લાવું બિસ્કિટ એના કરપીલ પાલે કરતા હે તું શું કહે છે બિસ્કિટ અને ગુંડા તો ચશ્મા જોર ભરાયા છે ભાઈ કોના છે ચશ્મા હે ચશ્મા કોના છે પાછા હાથમાં બંદૂક છે ધનવી ધનુ તારા હામું જુઓ તારા હામું જુઓ છે હા તારું બનાવ લે લે ભાઈ આનો વિડીયો જોજો બધા હા હા આ ગુંડાનો તારે બેટું ભાવે તને બેટા પેલો મોનેકો લાવું મોનેકો ભાવે ને મોનેકો લાઈસ બની ગયું જમવાનું શું બનાવ્યું મગની દાળ ભાત ને રોટલી વાહ એમ કરાય બેટા ચલો જમવાનું કાઢો લેવું તો છે જ બિસ્કિટ રમ્યા કરશે હા અમે એનું ધ્યાન રાખીએ છીએ કે ભાઈ બાઈટ ના ભરી લે આ શું કરે તું લે હે તારે ખાવું છે એનું બિસ્કિટ ધનવી ના પાડ દે હું નહીં આપું કહી દે કે તું મને ક્યાં આપે છે સારું ચલો જમવાનું કાઢે અમે જમીએ એવું કરે બી તને જો વાગ્યું ને બચકું પડશે ભાઈ હે કહેતો નહીં મને ભર દે ભાઈ ધનવી બચકું ભર દે ભર દે બચકું ભર દે હાથ કાઢ તારો ગંદા તો એ રેવા દે તું ના કરે રેવા દે ભાઈ તું છોડ એને મજા આવશે પણ પછી મોટી થાય બચકું પણ પછી તું ના કહેતો રિયાન્સ તું રહેવા દે બેટા ધનવીને બંને જોડે રમવા જવું છે કેવું બેટા હે તારે ઊભી થઈને રમવા જ જવું છે એમ ને
જોડે હા જોડે રમવા જવું છે તારે તો હા ચોટી તારી બોલ હજુ તારી મચ્છી પૂરી ચવાની નથી તારી મચ્છી પૂરી ચવાની નથી એ બેટા હા બેટા ચલો શું કર્યું બી પડી ગયું હે ધનવી બોલો ભાઈ કુદમ કૂદ કરે એટલે ધનવીને વધારે ગમે કેવું કરે ધનવી ધનવી સાથે મસ્તી ચડી છે હવે જેનો કુદમ કૂદ કરે ને એટલે ધનવી વધારે ગમે એ બેટા એવું છે ને તને उसका पापड़ सेके रही चाहिए धनवी तारा पापड़ खाओ बेटा पापड़ पापड़ जालो ना धनवी ने पापड़ ખાવાનો બેટા ये મને ભાવે તીખું તીખું કે બેટા કેટલા વાગે આવી તું થાકી બહુ ગઈ લાગે છે તે ગાડી ડ્રાઈવ કરી ગાડી તો ડ્રાઈવ નહીં કરું બેઠા બેઠા જાને એવું લાગે તો હજી ડોલતા હોય એવું આમ ચક્કર આવ્યા કરે સરસ કેટલા વાગે આવી તું હવે આયા 5 વાગે 5 સાડા 5 5 સાડા 5 સરસ સરસ બધા એમના આ બધું અનબોક્સિંગ કોઈ કરવાનું આમાં હવે અમારો ઠેલા છે આ બધું નાસ્તો છે નાસ્તો કોના માટેનો તમારે ધનવી હા આપલા તો મને કે ધનવી માટે શું લાવી કે ધનવી માટે કમલેશે પેલી એવું ના હોય એમ પણ હેત માટે લાવી તું એમ ને હા હેત માટે લાવી એક માટે તો મેં ખોડિયાલ મંદિરમાંથી લીધું હતું કડું હા અને રુચિતા માટે પાટલા લાવી મારા માટે બંગડી લાવી પાટલા લાવી નીતા માટે લાવી મમ્મી માટે લાવી હેતવી માટે લાવી પણ ધનવી ને હેત માટે કઈ નહીં લાવી અમે કશે કાલે ફરવા જ નહીં ગયા તો ફરવા ગયા લઈએ ને ધનવી રડવાની છે કજો કરવાની છે બા મા માટે કઈ ના લાયા બા મા માટે કઈ ના લાયા આવું કરવાની છે જોજો હમણાં બા તમારા માટે શું લાવ્યા બતાવજે એ બતાવે શું લાવ્યા તારા માટે હાથમાં શું પહેર્યું છે તે એવું તને પહેરવું ગમે છે મમ્મી અત્યારે કામ ચાલુ થઈ ગયું છે ધનવીને હિંચકા નાખવાનું લો આ છોકરો ઓનલાઈન છે ને ધનવી ક્યાં ગઈ WhatsApp પર ક્યાં ગઈ આ ચાલ હુઈ જા ચાલ એને બરાબરની ઊંઘ આવી રહી છે ડિસ્ટર્બ મારે નથી કરવા એના હા બેટા હા ચાલ પેલા કદાચ વિડીયો ચાલુ થઈ ગયો એવું મને લાગ્યું લડો અત્યારે અમે જઈ રહ્યા છે રોની અત્યારે પાર્ટી આપી રહી છે ગાડી જે પરચેસ કરી ને એને અમે પાર્ટી લેવાની બાકી હતી પેન્ડિંગ હતી તો આજે વડે સરસ મજાનું મુહૂર્ત આવી ગયું છે અને ભાઈ દ્વારકાથી એ લોકો જઈને આવ્યા છે તો હું વળી સરસ પ્રસાદી નહીં લાવ્યો પણ આજે અમને સંકલ્પના પીઝાની પ્રસાદી ખવડાવી જશે એક મિનિટ તમારા લોકોને એક તો પીઝા પહેલા એને ખાવા જવું હતું હવે નામ નથી દેવું મારે પણ એ મેં કીધું એને ત્યાં જવું એના કરતા હારી જગ્યાએ ખાવ કે યાર આપણે હા યાર એ તો હવે છે જ ભાઈ તું યાર 5 સ્ટાર હોટલમાં લઈ જતો હતો અમે કેમ ના અમારે તો બેસી જ જવાનું ગાડીમાં તો તરત બેસી જવાનું જ્યાં ખવડાવે તો બે ખાવાનું શું કહો મમ્મી જો અત્યારે રુચિતા છે અને ધનવી બેન ક્યાં ગયા વાવ અને પપ્પા અને આગળ છે મારો હેત ત્યારે સંકલ્પમાં મસાલા ઢોસા ખાવા આવ્યા છીએ વિથ ફેમિલી ધનવી માટે એક સ્પેશિયલ ચેરમાં બેઠી છે એ બીક લાગે છે ને ધનવીને જુઓ છે ચમચી રુચિતા આપતી નથી અને પેલી કજ્જો કરે કે જેને જુઓ ચમચી એટલે ચમચી
નજર જોઈએ ને અમારા અત્યારે મસાલા ઢોસા રેડી થઈ ગયા છે, આવી ગયા છે. આ સંભાર, પછી આ લીલી ચટણી છે, અને આ મલકાપુરી નામની એક ચટણી છે. બતાવી લે ચાલશે ચમચી. આ મલકાપુરી છે, બહુ ટેસ્ટ સારું હોય છે. આ કોકોનટની ચટણી, આ એ જ છે પણ થોડીક પાણીવાળી છે. અને આ લસણની ચટણી, અને અમારો આખો મસાલો ઢોસો. અને પપ્પા માટે સ્પેશિયલી જૈન મંગાવેલા છે. હા, અને અમારા અને આજના દાતા છે અમારા રોનીભાઈ, જે ગાડીની પાર્ટી અમારે લેવાની હતી તે લીધી છે. મમ્મી અત્યારે પીઝા મંગાવ્યા છે, પીઝા ખાશે અને એ થોડાક જ ખાશે. એના માટે તો મંગાવે છે મસાલો ઢોસા, બરાબર ને? એટલે અત્યારે પીઝા મમ્મી બી ખાશે અને ભાવેશ બી ખાવાનું છે. બધા શેરિંગ કરીને ખાવાનું છે ને. ના ધની બી અહીંયા આગળ મસ્તી કરશે. આમાં થાય એવું છે કે અમારમાંથી એક જમશે નહીં, પેલા બધા ખાઈ લેશે અને છેલ્લે રુચિતા ભાઈ જમશે. જો કારણ કે અત્યારે ધનવીને રાખે છે એના હિસાબે. જો ચમચી, હા હા, કેવું છે ટર? મસ્ત ને? બસ એક જવાબ આવ્યો. મમ્મી, ઘરે આપણે મસાલા ઢોસા બનાવીએ એમાં કડક નહીં થતા. એ બધું જવા દે. અહીંયા આપણે હોટલમાં જમીએ તો એકની અંદર પેટ ભરાઈ જાય, અને ઘરે બનાવીએ તો 4 ખાવા પડે. એનું શું રીઝન હોઈ શકે? ઘરમાં જેમ પ્રેમ હોય અને અહીંયા બી હોય. બરાબર. કે દિલથી બને, અહીંયા દિલથી બને. સીધું સિમ્પલ છે. મારે આજ જાણવું હતું અને ભાઈએ કહી દીધું. અને બીજી એક મોટી વસ્તુ કહું, ત્યારે બહાર તો જ્યારે બહાર જઈએ ને ત્યારે એની ક્વોન્ટિટી એટલી સારી હોય ને કે તમારું પેટ ભરાઈ જશે. 100%. પણ ઘરે છે ને આપણે એકદમ નાના નાના ઢોસા બનાવીએ, કેમ કે આપણો ઘરનો તવો એટલો કંઈ પેલા મોટા જેવું દરરોજ બનતા ના હોય. નાની નાની ક્વોન્ટિટી હોય એટલે એને બરાબર જ થઈ જાય. રાઈટ. મમ્મી આમાં તાર બીજું કોઈ કેવું છે? ધનીબેન તમારે કઈ કેવું છે? બોલો. એ સંકલ્પમાં આવે તો ફાયદો શું છે ખબર? બીજું એની અહીંયા સર્વિસ બહુ સારી હોય છે, અને ફૂડની ક્વોલિટી બી સારી હોય છે, અને ડિફરન્ટ પ્રકારની એમની ચટણી જે મજા આવે છે. અને અહીંયા આગળ ચિરાગ અમે ખાલી કરી દીધો છે, તે સ્પેશિયલી મૂકી જ દે છે. અને હું છે ને ભાઈ હવે તો હાથથી કહું છું, ચમચી વડે હું નહીં ખાતો. આપણા શાક રોટલી ખાઈને એ રીતનું ખાઉં છું. तो क्या बोलता है मैं बाद में आपको बता हाँ? मैंने भी भेज दिया लड़की. આમ કહું છું ભાઈ, મારી ટેવ છે આવી. બધા ખાવાની રીત રિવાજ ટેકનિક બધી અલગ હોય. હું તો હાથેથી કહું છું. અને ભાવેશ જુઓ, ભાવેશ 2 ચમચીનો ઉપયોગ કરે છે. मैं हाथेથી ખાઉં. મમ્મી આ કેમ કરું ખબર? હા, 2 હાથી કરે તો પેલો ભૂકો થઈ જાય. હા, એટલે આમ કરું તો એનાથી વધારે સારું થાય. એટલા માટે કોઈને શાક રોટલી ભાવે, કોઈને ઢોસો ભાવે, હા. બધા પોતપોતાની આપણો મસાલા ઢોસો છે ને, 1 પ્લેટ ભાઈ મારો હાથ દુખવા લાગે. હું છે ને મસાલા ઢોસો ખાતી દેખો, મજા આવે ખાવાની. જલ્દી ખાણે ત્યાં રાખ હે. હા, તો નહીં ભાવતું ને? ના ખવાય. મારે ખાવાનું છે ભાઈ, તો ના ખવાય. એવું ના કર ભાઈ. જો અહીંયા આગળ જમ્યા પછી ને મુખવાસમાં બધે મીઠું પાન આપવામાં આવે છે, અને આમાં બધા જમી લીધું ને. રુચિતા અત્યારે લાસ્ટમાં જમવા બેઠી છે. મમ્મી આ એ છે ને રાત્રે ઊંઘવા જ ના જમ, બાને ફોન કરો, વિડીયો કોલ કરો, એટલો હેરાન કરે ને બસ. એટલે મારે રાત્રે 11 વાગે તને ફોન કરવો પડે. આવીને એટલે મને બધી ફરિયાદો કરી કે મમ્મીએ મને માર્યું હતું, મને નીચે હુડા નહીં દીધો, હા મને મારીને ઉપર હુડાયો, હા, ફરિયાદો કરી બધી. આ તો શું કરવાનું હવે? નીચે એકલો તો ના ઊંઘવા દેવું ને. હવે કંઈ બેડ ઉપર નીચે પડી જાય તો પાછું કદાચ બહાર ઉપર અમારી જોડે ઊંઘાડી દઈએ સારું, પણ બહુ કહેજો એટલે બહુ જ હેરાન કરે અમને. બાની તને યાદ આવતી હતી? કેટલા ફોન કર્યા તે બાને? 2 ફોન કર્યા. હા કે બા કહેતો હતો કે તું બા તું જલ્દી આય, મને ગમતું નહીં એવું કહેતો હતો. નાના છોકરા હોય ને
દાદી બા જોડે રમતા હોય આખો દિવસ અને 2-3 દિવસ બા હાજર ના હોય યાદ તો આવે જ. ચલો મળીશું નવા વિડીયો સાથે, નવા મોજ મસ્તીના સાથે. ત્યાં સુધી અમને આપો રજા. જય હિન્દ, ભારત માતા કી જય.